अहंकार आवी गयो जा मारो श्राप छे स्वर्ग माथी लक्ष्मी जती रहेशे। थोड़ोक समय थयो स्वर्ग माथी लक्ष्मी गई देवताओ मुंजाया शू करी लक्ष्मी नी प्राप्ति थाय। बजा देवताओ भगवान विष्णु पासे गया। भगवान विष्णु ने प्रार्थना करी प्रभु कृपा करो अमने लक्ष्मी नी प्राप्ति थाय। दर्वेद कर्यात्म कर्मणे निर्गुणाय गुणेशाय सत्वस्थाय च साम्प्रतम्। भगवान ने प्रार्थना करी प्रभु कृपा करो हमें शक्तिहीन बनी गया थे हमने लक्ष्मी जी ने प्राप्ति थाई। भगवान ने कहो देवताओ तुम एक काम करो समुद्र मंथन करो। समुद्र मंथन करशो अमृत मळशे बीजो लक्ष्मी जी ने प्राप्ति थशे। देवताओं कहू प्रभु दुर्बल बनी गया थे। भगवान विष्णु ये कहू तमे दैत्यों की साथे संधि जे कहे एमा आया करजो फायदो तमने थशे। भगवान कहू देवताओं तमारे सापे जेवो उंदर साथे वर्तन करतो एवो वर्तन तमारे दैत्यों की साथे करवानो छे। एक साप करंडिया में पुरे गए लो उंदर करंडिया ने पास आयो सापे उंदर ने जोयो ने कह्यो के आने दांत सारा होय एने कदाच करंडियो तोड़ी नाखे तो बाहर निकली जाऊ मने भूखी लागी छे। उंदरे कह्यु सापे उंदर ने कह्यु उंदर भाणा भाई तमारे दांत सारा होय करंडियो तोड़ो। उंदर के तमन खाई जाओ तो बोले पहला तोड़ी तो खरो। उंदरे आखी रात मेहनत करी करंडियो तोड़ो साप अंदर थी निकलो उंदर ने खाई गई। आओ वर्तन तमारे करवानो छे। उंदर करंडियो कावे साप उंदर ने खाई उद्योग करता जो अवलो बड़े तो धारु धनी नो था। उद्योडे तो धारु धनी नो था। गढ़मा मान गढ़नारो मलगाई आशा ना दरिये दोट मुके धारु धनी नो था। आसनिये आसन दरिये दोट मुके पण धारु धनी नो था। धारु धनी देवताओ बलिराजन पासे आया। बलिराजन कह्यु राजा आपणे समुद्र मंथन करीए एमांथी रत्नो निकळशे अमृत निकळशे लक्ष्मीजी निकळशे। बलिराजा के अर्धो भाग बोले कालो आव समुद्र किनारे जेम दहीमांथी वलोवीन छाश करी एमां समुद्र वलोवानो छे। वलोणू तो जोईए मेरु पर्वत ने वलोणा माटे लेवा हवे दौड़वू जोईए नेत्र जोईए। वासुकी नाग पासे देवताओ गया बोले समुद्र मंथन करवू छे तू दौड़ू बंद नेत्रू बंद। वासुकी नाग कहे मने शुं फायदो बोले समुद्र मंथन करशो अमृत निकळशे तारो भाग।
वासुकी नाग तैयार मेरु पर्वत ने विचड़ाई गयो समुद्र में ए मेरु पर्वत राखो हवे समुद्र मंथन करू छे वासुकी नाग विचड़ाई गयो छे एक बाजू साप नु मोढू अने एक बाजू पूछड़ू होय देवताओ कहे के आपणे जो मोढा पासे रहेशुं ने तो सापना मोढा में झेर निकलशे એટલે આપણે પૂછડે રહેવું છે દેવતાઓ પણ દૈત્યો સીધી રીતે જ માને નહીં એટલે દેવતાઓએ દૈત્યોને કહ્યું દૈત્યો હવે સમુદ્ર મંથનની શરૂઆત કરીએ અને તમે દૈત્યો બધા અમંગળ કહેવાય અમે દેવતાઓ મંગળ કહેવાય એટલે સાપનું મોઢું મંગળ હોય પૂછડું અમંગળ કહેવાય અમે મોઢે રહેશું દૈત્યોને કહ્યું તમે પૂછડે રહ્યો દૈત્યો કે નહીં અમે મોઢે રહેશું કે રહ્યો અમુકને અવળું સમજાવે સમુદ્ર મંથનની શરૂઆત પણ પર્વત પાણીમાં સ્થિર રહેતો નહોતો ફરી એક મુશ્કેલી આવી અને ભગવાન વિષ્ણુએ કચ્છપ અવતાર લઈ પોતાની પીઠ ઉપર પર્વતને ધારણ કરી લીધો હવે સમુદ્ર મંથનની શરૂઆત એક પછી એક વસ્તુ નીકળવા લાગી મહાત્માઓ કહે ઉચિત શ્રવા ઘોડો નીકળો ઇન્દ્ર કે મારે ભાઈ ઐરાવત હાથી અમુક કે બલિ રાજા કે મારે જોઈ વારુણી નીકળી દૈત્યો કે અમે લઈ જઈએ કામધેનુ ગાય નીકળી ઋષિ મુનિઓ કે અમારે યજ્ઞ માટે જોઈએ આમ એક એક વસ્તુ નીકળતી ગઈ જેને સારું લાગે એ લેતા ગયા એમાં હળાહળ ઝેર નીકળ્યું વિષ નીકળ્યું દેવતાએ દૈત્યોને કહ્યું ઝેર તમે લઈ જાઓ દૈત્યો કે અમે ન લઈએ તમે લઈ જાઓ ઉચ્ચ શ્રવા ઘોડો ઐરાવત હાથી એને માટે પડા પડી કલ્પ વૃક્ષ નીકળ્યું સ્વર્ગમાં રાખ્યો પણ કે ઝેર કોઈ લેવા તૈયાર નહીં અરે કામ અટકી ગયું હવે બધાને શિવ યાદ આવ્યું અવાજ બહુ પાછળ નહીં કરાવતા છોકરાને કે મૃત મેળ્યું નથી હજી લક્ષ્મીજી નીકળા નથી અને બધા દેવતાઓ કૈલાશ પર્વત પર ભગવાન શિવજીની પાસે આવ્યા અને શિવને પ્રાર્થના કરી છે કવિ દાસ ની સ્તુતિ કૈલાશ કે નિવાસી नम बार बार हो आयो शरण तिहारे बधाई देवताओ कैलाश पर्वत पर शिव भगतों को कभी तुमने शिव निराश ना किया मगा जी ने जो चाहा वरदान दे दिया भक्तों को तुमने शिव कभी निराश ना किया मगा जी ने जो चाहा वरदान दे दिया पाछळ जगह ओछी हो तो आ बाजू खाली छे बहनों ने विनती छे આગળ આગળ બેસજો સમજારો શાંતિ થી અવાજ નો થાય આપણે કથાનો આનંદ કરવો છે બધો આનંદ કરવો છે वरदान दे दिया भक्तों को तूने शिव कभी निराश ना किया मांगा जी ने जो कहा वरदान दे दिया ए शिव जी तारी पासे गमे ते आवे ते निराश किरा नी है मांगू ही है शिव एवा देव छे દુનિયાની કોઈ પણ સમૃદ્ધિ પોતે ભોગવા વગર પોતાના ભક્તોને આપી દીધી જહર પિયા જીવન થી આપી તો ના ઉદાર તું
हित नाम उदार तो आयो शरण तिहारे प्रभु तार तार तो प्रभु बार बार आयो शरण तिहारे प्रभु आयो शरण तिहारे प्रभु बार बार तो क्या नहीं दिया है हम क्या प्रमाण दें बसे गए त्रिलोक शंभु तेरे दान से क्या क्या नहीं दिया है हम क्या प्रमाण दें बसे गए त्रिलोक शंभु तेरे दान से शिव क्या प्रमाण आप क्या क्या नहीं दिया है हम क्या प्रमाण दें बसे गए त्रिलोक शंभु तेरे दान से क्या क्या बसे गए त्रिलोक शंभु तेरे दान से हे गंगा द्वार गंगा शिव की देन है भाई शिवनी जटा मारी हे गंगा द्वार मुक्ति द्वार अपने जो अमुक वस्तु वखणाय काशी नु मरण रोख काशी में मृत्यु थाय गमे अज्ञानी हो तो भले विधवा हो तो भले सधवा हो तो भले कोई भी हो है काशी में मृत्यु थाय एनो उद्धार शुकाम है एना कान में जी भगवान शिवजी तारक मंत्र नो उपदेश करे छे હજી તમે કાશી જાઓ અમે તો કાશી ત્રણ કથા કરીએ પણ મણિકર્ણિકા ઘાટ જાઓ તમે દૂર દૂર થઈ આજુબાજુ ગામમાંથી બધે એ મૈયત લઈને આવતા હોય માણસનું મૃત્યુ થઈ જાય ત્યાં લઈને આવે અને હરિચંદ્ર ઘાટ ઉપર તમે જાઓ અને મણિકર્ણિકા ઘાટ ઉપર એક સાથે પાંચ પાંચ સાત સાત એનો અગ્નિદાહ શરૂ જોઈએ ગંગાજળ માં એનું સ્નાન કરાવે એનું ઉદ્ધાર સુલભે મુક્તિ દ્વાર શિવજી કહે મેરે પાસ છે અને ઓમકાર ઓમકાર માંથી બધા મંત્રો ની ઉત્પત્તિ થઈ છે મહામંત્ર મેં પેલા કહ્યું હે ગંગ દ્વાર મુક્તિ દ્વાર ઓમકાર તું आयो शरण तिहारे भोले तार तार दो कैलाश में दम बार बार आयो शरण तिहारे प्रभु बार बार दो आयो शरण तिहारे प्रभु बार बार दो मखान खैर का चपटी बबूत में खजाना कुबेर मखान क्या करूँ चपटी बबूत में खजाना कुबेर का शिवजी मखान अपने ख्याल पार्वती नु सम्मान करो बेसाइडा હવે લક્ષ્મીજી ને ત્યાં તો સોનાના પાટલા સોનાના વાસણો બધું સોના પાર્વતી ને બેસાડ્યા પછી લક્ષ્મીજી પાર્વતી ને કહ્યું હે પાર્વતીજી શિવ તો મોટા છો ને બોલે કા અમે નાના છીએ બોલે કા બોલે ભલે નાના રહ્યા અમારી પાસે કેટલું બધું સોનું આ સોનાના ઘરેણા સોનાના વાસણો અને પાર્વતીજી તમારા નાકમાં છે સોનાની વાળી પાર્વતી દુઃખ લાગ્યું આવ્યા ઘર શિવજી આવ્યા બેઠા આ લક્ષ્મીજી ને નાના છે ને બોલે કા ભલે નાના હોય એની પાસે કેટલું સોનું છે અને છે આપણી પાસે કઈ
ડુંગરો છે. અરે મારા નાકમાં સોનાની વાળી છે. શિવજી કે આપણે શું કરવું છે? બોલે ના, મારે સોનું જોઈએ. શિવજી કે તો એક કામ કરી લે, ભગવાન વિષ્ણુએ કહ્યું, તું કઈ બોલી હતી? બોલે કા? મેં કહ્યું, બખાન ક્યાં કરો મે રાખો કે ઢેર કા, જપતી ભભૂત મેં હે ખજાના કુબેર કા. બખાન ક્યાં કરો મેં રાખો જપતી ભભૂત મેં હે ખજાના કુબેર કા. બડા હે તેરા દાય જા બડા દાતાર તું, આયો શરણ તિહાર પ્રભુ તાર તાર. કૈલાસ કૈવાસી નમો બાર તાર, નમો બાર તાર. આયો શરણ તિહારે હવે તાર તાર. આયો શરણ તિહારે બધા દેવતાને પ્રાર્થના કરે છે, શિવ કૃપા કરો. ભગવાન શિવજી દેવતાઓને કહ્યું, દેવતાઓ શું કામ કરો? દેવતાએ કહ્યું, શિવજી સમુદ્ર મંથનનું કામ શરૂ છે. શિવજી ઝેર નીકળ્યું છે, કામ બંધ થઈ ગયું છે. હજી લક્ષ્મીજી નીકળ્યા નથી, અમૃત મેળ્યો નથી. શિવજી આપ ઝેર પી જાઓ. શિવજી કે ખાલી ઝેર જ નીકળું, બીજું કઈ? દેવતાઓ કે ઘણું નીકળ્યું હતું. બોલે એ ક્યાં ગયું? બોલે જેને સારું લાગ્યું ને લઈ ગયા. શિવજી કે ઝેર કોઈને સારું ન લાગ્યું? બોલે ના, આપ પી જાઓ. શિવજી કે દેવતાઓ તમારું કલ્યાણ થતું હોય તો હાલો ઝેર પીવાય તૈયાર છે. શિવ હે જીલનારા પીનારા જો કોઈ હોય તો શિવ હે ભાઈ. હાલો શિવ આગળ પાછળ બધા દેવતાઓ ત્યાં પાર્વતી સામે આવીને ઉભા રહી ગયા. પત્ની છે ને, પાછળ દેવતા ઉભા છે, આગળ શિવજી, એની સામે પાર્વતી આડા ઉભા છે. પાર્વતી કહ્યું, કઈ બાજુ? શિવજી કહ્યું, સમુદ્ર કિનારે જાવ છું. શું કામે? પત્ની છે ને. શિવજી કહ્યું, સમુદ્ર મંથન નું કામ શરૂ છે, ઝેર નીકળ્યું છે, ઝેર પીવા જાવું છું. પાર્વતી કે નથી જાવ? શિવજી કે કેમ? બોલે સમુદ્ર મંથન નું કામ કરવું તો ત્યારે કોઈ કેવા આવ્યા હતા? આ તો ઝેર નીકળ્યું ને એટલે કેવા આવ્યા, નથી જાવ. શિવજી કહ્યું, દેવી જવું જોઈએ. બોલે શું કામ? શિવજી કહ્યું, દેવી આ બધા કેવા આવ્યા કોણ છે? બોલે દેવો. બધા દેવો છે ને? બોલે હું કોણ છું? બોલે મહાદેવ. બોલે હું મોટો છું ને? બોલે કા? દેવી સાંભળી લે, ઘરમાં મોટો હોય, કુટુંબમાં મોટો હોય, સમાજમાં મોટો હોય, ગામમાં મોટો, એને ઝેર જ પીવા પડે ભાઈ. અને પછી આનું એક શબ્દ ન બોલ્યા. ભગવાન શિવ જેવા સમુદ્ર કિનારે ત્યાં હળાહળ વિષ નીકળેલું. અને કહેવાય છે ભગવાન શિવજી એ શંખમાં ઝેર ભેર્યું. ભગવાન શિવજી હળાહળ વિષ પી ગયા પણ નો પેટમાં ઉતાર્યું, નો બહાર કાઢ્યું, ગળામાં જે રહેવા દીધું. એટલે ગળું નીલ વર્ણનું થઈ ગયું. એટલે ભગવાન શિવજીનું એક નામ પડી ગયું, નીલકંઠ. થાય બોલીએ, નીલકંઠ મહાદેવ કી જય. ભગવાન શિવજી કહે, ઘરમાં મોટા હોય, કુટુંબમાં મોટા હોય, સમાજમાં મોટા હોય, કદાચ જે જેવા કડવા ઘૂંટડા પીવા પડે ને તો પી જવા,
પણ નો પેટમાં ઉતારવા, નો બહાર કાઢવા, ગળામાં રાખજો તે ઘરેણું બની જા ભાઈ યાર. શિવના ઘરેણું બની ગયું. હરે સમુદ્ર મંત્રની શરૂઆત થઈ, લક્ષ્મીજી નીકળ્યા. એવું લક્ષ્મીજી માટે ભગવાન શિવજીએ લક્ષ્મીજીને એક ફૂલની માળા આપી અને કહ્યું, તમને જે ગમે એને પહેરાવી દો. લક્ષ્મીજી ભગવાન વિષ્ણુને એ જય માળા પહેરાવી દીધી. હરિ સમુદ્ર મંત્રની શરૂઆત, અમૃત નીકળ્યો. હવે અમૃત માટે તો પડા પડે. ધન્વંતરી અમૃતનો કુંભ લઈને નીકળેલા, પણ દૈત્ય પાછળ ગયું. આગળ એની સ્વરૂપે દેવતાનું અમૃત પાવા લાગ્યા. પણ રાહુ સમજી ગયો કે અમને આ અમૃત મળવાનું નથી. સૂર્ય ચંદ્ર બેઠા હતા એની વચ્ચે આ રાહુ બેસી ગયો. ભગવાન વિષ્ણુ મોહિની સ્વરૂપે દેવતાઓને અમૃત પાતા પાતા સૂર્યનારાયણને પાયું, વચ્ચે રાહુ બેઠેલો એને અમૃત પાયું, પછી ચંદ્રને પાયું. પણ સૂર્યચંદ્ર એ ભગવાનને ચાડી કરી કહ્યું, પ્રભુ અમારી વચ્ચે બેઠો ને રાક્ષસ છે. એટલે ભગવાન વિષ્ણુ હાથમાં સુદર્શન ચક્ર લઈ રાહુનું મસ્તક કાપી નાખ્યું. પણ અમૃત પી ગયો એટલે મૃત્યુ ન થયું. જળ સ્વરૂપે રાહુ થયો અને મસ્તક સ્વરૂપે કેતુ થયો. એ વૈજ્ઞાનિકો જે કેવું હોય તે કહે, પણ ભક્તિ શાસ્ત્ર કહે છે સૂર્ય ચંદ્રએ રાહુની ચાડી કરેલી ને, એટલે હજી રાહુ સૂર્ય ચંદ્ર નડે છે. અમૃત મેળ્યું નહીં, દેવાસુર સંગ્રામ થયો, દેવતાઓ અમૃત પીન બળવાન બની ગયા હતા, દૈત્યનો પરાજય થયો. સ્વર્ગનું રાજ્ય દૈત્યોની પાસે, દેવતાઓની પાસે આવી ગયું. અને હવે બલિરાજા શુક્રાચાર્યની પાસે ગયા. ગુરુદેવ કૃપા કરો. શુક્રાચાર્ય કહ્યું, એક યજ્ઞ કર. શુક્રાચાર્ય બલિરાજા પાસે એક યજ્ઞ કરાવ્યો અને યજ્ઞમાંથી એક રથ નીકળ્યો ને એમાંથી શસ્ત્રો નીકળ્યા. અને પછી કહ્યું, રાજા હવે સ્વર્ગ ઉપર ચડાઈ કરી. ગુરુ કૃપા થઈ ગઈ, શુક્રાચાર્યની કૃપા થઈ એટલે બલિરાજા એ સ્વર્ગ ઉપર ચડાઈ કરી આજે બલિરાજાની પાસે આવીને શુક્રાચાર્યને પ્રણામ કર્યા. ગુરુદેવ તમારી કૃપાથી ફરી ત્રિલોકનું રાજ્ય આવી ગયું. શુક્રાચાર્ય કહ્યું, એક યજ્ઞ કર્યો તે ત્રિલોકનું રાજ્ય મળ્યું ને. બોલે, કા હવે આવા 100 યજ્ઞ કર. બોલે, ગુરુદેવ કરાવો. અને હવે બલિરાજા ગુરુની આજ્ઞા પ્રમાણે 100 યજ્ઞનો સંકલ્પ કર્યો. બલિરાજાના એ યજ્ઞ કેવા હતા ખબર? એક યજ્ઞ 3 વર્ષ ચાલ્યા. એક યજ્ઞમાં 10,000 બ્રાહ્મણો જોઈ, એક સ્થળે 10 યજ્ઞ પૂર્ણ કરે, 30 વર્ષ એક ઠેકાણે રોકાય, પછી સ્થળ ફરે બીજું. આવા 100 યજ્ઞ કરવા હતા. અને શુક્રાચાર્ય યજ્ઞ કરાવે. આ બાજુ દેવમાતા અદિતિ દુઃખી થઈ કશ્યપની પાસે આવીને કહ્યું કે નાથ કૃપા કરો, મારા દીકરાઓનું રાજ્ય જતું રહ્યું છે. કશ્યપે કહ્યો, અદિતિ એક કામ કર, તું પયો વ્રત કર. ભાગવતમાં ઘણા વ્રતો બતાવ્યા છે, એમાં એક પયો વ્રત છે. તસ્તાદ્વદત વ્રતમ ભદ્રે પ્રયતા શ્રદ્ધયાચરણ ભગવાન પરતોષ્ટત સે વરાનાશો વિદાશ્યતિ. શ્રદ્ધાચ્યાવ્રત ફાગણ સુધી એકમ થી 12 સુધી આ વ્રત થાય ભાગવતમાં બતાવ્યું છે. પયો વ્રત, ખાલી દૂધ પીવું, તળાવમાં શક્ય હોય તો સ્નાન કરવું. નું તો તળાવ છે ને, સ્નાન કરવું એ રીતે. સ્નાનનો નિયમો બતાવ્યા છે આપણે ભાગવતમાં, આવતીકાલે આવશે સ્નાન કઈ રીતે કરવું.
અહીંયા ઘણા બધા નિયમો બતાવ્યા છે, તું પવિત્ર થઈ અને આ વ્રત કર. દેવમાતા અદિતિ પયો વ્રત કર્યું, ભગવાન પ્રસન્ન થયા. ભગવાને કહ્યું અદિતિ વરદાન માંગ. બોલે પ્રભુ, મારા દીકરા દેવતાઓ દુઃખી છે, જ્યાં ત્યાં ભટકે છે, એને રાજ્ય મળે એવી કૃપા કરો. ભગવાને કહ્યું અદિતિ સાંભળ, હું તારે ત્યાં જન્મ લઈ દેવતાઓનું કલ્યાણ કરીશ, પણ આ વાત કોઈને કહેતા નહીં. બોલે કે ભલે. સમય ગયો અને ભગવાનને એમ થયું કે લાવ, દેવ માતા અદિતિને મેં વરદાન આપ્યું છે, દેવતાઓને સુખી કરો. શુભ દિવસ આવ્યો, ભાદરવા સુદ 12મી તિથિ હતી અને મધ્યાહ્ને કશ્યપ અને અદિતિની સામે એ પરમાત્મા નાના એવા સ્વરૂપે પ્રગટ થયા. બ્રહ્માદી દેવતાઓ ત્યાં આવ્યા છે અને કહ્યું, હે કશ્યપ, અદિતિ તમે ભાગ્યશાળી છો, નાની એવું પરમાત્માનું સ્વરૂપ હતું એટલે નામ પડ્યું છે વામન, અને આપણે વામન અવતાર કહીએ છીએ. બોલ્ય વામન નારાયણ ભગવાન. ગુરુ બૃહસ્પતિ આવીને જનોઈ આપી, પછી કહ્યું ભિક્ષા લેવાય. ભિક્ષા લઈને આવ્યા. બોલે આટલી નહીં, વધુ ભિક્ષા. બોલે ગુરુદેવ કહો ક્યાં મળશે? બોલે બલિરાજાના યજ્ઞમાં જા. અને બલિરાજા સોમો યજ્ઞ નર્મદા કિનારે ભૃગુ કચ્છમાં કે ભરૂચમાં કરતા હતા. આ સોમો યજ્ઞ હતો. અને વામન ભગવાન સિદ્ધાશ્રમમાં કહેવાય છે દક્ષિણમાં કર્ણાટકમાં ત્યાં પ્રાગટ્ય થયું હતું. ત્યાંથી વામન ભગવાન ચાલતા ચાલતા નીકળ્યા, ગુજરાતમાં આવ્યા, વંથલી ગામમાં આવ્યા. તેમ કહેવાય છે એક વાવમાં વામન ભગવાનના ચરણ ચિહ્નો છે. અને ત્યાંથી વામન ભગવાન નીકળ્યા ભરૂચ તરફ, ભૃગુ કચ્છ નર્મદા કિનારે દેવતાઓનું કલ્યાણ કરવા, જ્યાં બલિરાજા સોમો યજ્ઞ શરૂ હતો. જ્યાં યજ્ઞની નજીક આવ્યા ત્યાં તો બ્રાહ્મણો દોડ્યા છે. બલિરાજાને કહ્યું રાજા તો ભાગ્યશાળી, કોઈ તેજસ્વી બ્રાહ્મણ આવ્યો છે. વામન સ્વરૂપે નાનું સ્વરૂપ છે, બ્રાહ્મણોને બ્રહ્મ તેજથી માન મળે. બલિરાજા આહુતિ આપતા હતા. બલિરાજા કે બ્રાહ્મણો તો ઘણા આવે છે, પણ આજે તેજસ્વી બ્રાહ્મણ કે લે દર્શન કરી આવું. શુક્રાચાર્ય કહ્યું રાજન તું આહુતિ આપે છે. બોલે ગુરુદેવ, મારા વતી એક આહુતિ તમે આપી દીધી, હું દર્શન કરીને આવું. અને બલિરાજા દોડતા દોડતા વામન ભગવાન પાસે આવ્યા. તે જ જોયું, એને લઈ યજ્ઞ સ્થળે લાવ્યા. એક ઊંચા આસન પર બેસાડ્યા, પ્રણામ કર્યા, પોતાની પત્ની વિંધ્યાવલીને કહ્યું જળ લાવ. જળ લાવી, કેસર નાખી અને વામન ભગવાનના ચરણો ધોયા. કેસર નાખીને પગ ધોઈએ ને ચાલીને આવ્યો ને તો થાક ઉતરી જાય. બલિરાજાએ પરમાત્માના ચરણો ધોયા, પછી કહ્યું કે મહારાજ યજ્ઞમાં દીક્ષિત છું,